जय श्री कृष्ण। सर्व वैष्णवोने मारा भगवत स्मरण। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। श्री वल्लभाधीश की जय। गोसाई जी परम दयाल की जय। हेमाबेन आपનું સ્વાગત છે। આપ સર્વપ્રથમ વૈષ્ણવ છો જે લાઈવ થઈ ચૂક્યા છો। મારા જય શ્રી કૃષ્ણ। સૂર્યકાંતભાઈ આપનું પણ સ્વાગત છે। મારા જય શ્રી કૃષ્ણ। તો વૈષ્ણવો આપણે વલ્લભ આખ્યાન અને હવે નવમા વલ્લભ આખ્યાનની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને નવમા વલ્લભ આખ્યાનની અંદર ગોપાળદાસજી છે એ પ્રથમ પંક્તિમાં એવું ગાઈ રહ્યા છે કે જેમને શ્રી વલ્લભના સમગ્ર પરિવાર છે એમના ગુણગાન છે અહીંયા ગાઈ રહ્યા છે પોતે ગોપાળદાસજી। नित्य प्रति क्षणु क्षणु समरिये श्री वल्लभनो परिवार के रसना श्री पुरुषोत्तम प्रकटिया रे जगतनो करवा उधार रे रसना। तो श्री वल्लभनी अने श्री गुसाईजीनी एवी कृपा थई के गोपालदासजी ने श्री वल्लभ ना आखा परिवारना दर्शन थया। कल्प वृक्षनी जेम जेमा मूळमा श्री महाप्रभुजी छे, थर्ड छे ए श्री गुसाईजी छे, एक डाળી छे श्री गोपीनाथजी। मनीषाबेन, विठ्ठलभाई, रंजनबेन, सूर्यकांतभाई सर्वનું સ્વાગત છે। શું કીધું છે કે કલ્પવૃક્ષની જેમાં મૂળમાં શ્રી મહાપ્રભુજી છે, થર્ડ શ્રી ગુસાઈજી છે, એક ડાળી છે શ્રી ગોપીનાથજીની અને એમાં પણ પાછી બીજી એક કડી છે એ ખીલી છે। શ્રી ગુસાઈજી નામની શાખા છે અને એમાં પણ બીજી 7 શાખાઓ છે એ ખીલેલી છે। તો આવા અલૌકિક કલ્પવૃક્ષના દર્શન છે એ જ્યારે ગોપાલદાસજીને થયા ત્યારે તેઓ કહે છે કે શું વૃક્ષમાં અને તેની શાખામાં કોઈ ભેદ હોઈ શકે એમ વિચારે છે। કોઈ પૂછે કે વડનું વૃક્ષ ક્યાં છે, આપણે આંગળી મૂકી બતાવીશું કે આ છે, તો એ કહેશે કે આ તો થડ છે। ઉપર શાખા ઉપર આંગળી મૂકીશું તો કહેશે કે આ તો ડાળી છે। તો વૃક્ષ ક્યાં છે? પાન ઉપર મૂકીશું તો કહેશે કે આ તો પાન છે, વડ નથી। તો આપણે કહીશું કે સમગ્ર વસ્તુઓ ભેગી મળે ત્યારે એને વૃક્ષ કહેવાય। डाड़ी, पान, थड़ बदा ए वृक्षोना अंग छे। तो एज प्रकारे श्री गुसाईजीनो आखो परिवार गोपाळदासजी ने एक कल्प वृक्ष रूपे छे अहीं देखाय छे। श्री वल्लभ कल्प द्रुम फलियो फल लाग्यो विठलेश शाखा सब बालक भये ताको पार न पावे शेष। तो श्री वल्लभनो आखो परिवार छे एमना अहींया दर्शन छे गोपाळदासजीने कल्प वृक्ष रूपे थाय छे अने एમને થાય છે કે આ પરિવારના એક એક લાલજી શ્રી વલ્લભના સ્વરૂપે જ ઉપધાર્યા છે। ગોપાળદાસજી સાક્ષાત શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના દર્શન એ પ્રત્યેક શાખામાં કરી રહ્યા છે। પ્રવીણભાઈ સરસ, પવનભાઈ, ગીતાબેન, હિનાબેન, જયાબેન, જીતા શાહ, જયાબેન અને શાંતિભાઈના આપણે બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ। જેમ ભક્તોને વૃંદાવનમાં વૃક્ષે વૃક્ષે વેણુ ધારી અને પત્ર પત્રે ચતુર્ભુજના દર્શન થાય છે, બરાબર એવા જ દર્શન અહીં ગોપાળદાસજીને થયા છે। એક એક શાખામાં શ્રી વલ્લભના દર્શન થતા ત્યારે એમણે ગાયું છે કે નિત્ય પ્રતિ ક્ષણુ ક્ષણુ સમરીએ શ્રી વલ્લભનો પરિવાર રે રસના। તો અહીં તેઓ પોતાની જીવાને ઉપદેશ આપે છે, જીભને ઉપદેશ આપે છે કે જીવા શબ્દ ન કહેતા જીભને રસના કહે છે।
તો જીવવા બે વસ્તુ માટે ટેવાયેલી હોય છે, એક તો સ્વાદ અને વાત. બસ એ આપણને જીવાને બહુ ભાવે. પણ એ જીવામાં પ્રભુના ગુણગાનની લાલસા જાગી છે. જે જીવાને પ્રભુનો સ્વાદ છે એ માણ્યો છે, એ જીવાને પ્રભુ રસને, જે જીવાએ પ્રભુના રસને છે એ માણ્યો છે, પામ્યો છે, એ જીવા માત્ર લૌકિક કબૂલ નથી કરતી. એ જીવા માત્ર જીવા ન કહેતા રસના કહેવાય છે. જે રસને લઈ ને જાણે અને એવું પાન કરી જાણે એને શું કહેવાય? રસના. ગીતાબેન કહે છે કે હમણાં બપોરનો સત્સંગ ચૂકી જવાય છે. સરસ, પછી પણ આપ નિહાળી શકો છો. રેખાબેન, ગીતાબેન, કરશનભાઈ, ગીતાબેન, સર્વનું સ્વાગત છે. તો જેમ મીઠાઈ ખાધા પછી ચા પીવે તો મોડી લાગે અને ફીકી લાગે, એ જ રીતે જેણે શ્રી વલ્લભ વિઠ્ઠલના નામરૂપી માધુર્યનું પાન કર્યું છે ને, એ રસનાને જગતના બધા સ્વાદ છે ને ફીકા લાગે. જે જીવવાને શ્રી વલ્લભ અને શ્રી ગુસાઈજીના નામરૂપી રસને પીવાની ટેવ પડી ગઈ છે, એ જીવવા શ્રી વલ્લભ વિઠ્ઠલના નામનું રટન કર્યા સિવાય રહી શકતી નથી. એને કહેવાય રસના. એને જીભ નહીં, એને રસના કહેવાય. તો ગોપાળદાસજીએ 8 આખ્યાન છે એ ગાયા છે, અને એ ગાતા એને શ્રી વલ્લભની, શ્રી ગુસાઈજીની એવી લગની લાગી ગઈ કે હવે એમની રસના ઓર કોઈ નામ છે એ કબૂલ કરતી નથી. પ્રયત્ન કરવા છતાં જીવા બીજા કોઈનું નામ લેવા તૈયાર નથી. માટે ગોપાળદાસજીએ શબ્દ આપે છે કે રસના. તો પોતાની રસનાને કહે છે કે તું નિત્ય પ્રતિ ક્ષણે ક્ષણે આ પરિવારનું સ્મરણ કર. આ કાળ કેવો છે? ચૈતન્ય મહાપ્રભુનો પ્રસંગ છે. તેમણે કહ્યું કે આ કલિકાલ એવો છે કે ગાયના શિંગડા ઉપર એક રાયનો દાણો ટકે એટલી વાર પણ કોઈ ભગવદ નામ ન લે તો એનો ઉદ્ધાર છે. ભગવદ નામ લે તો એનો ઉદ્ધાર થાય. તો શું કીધું? કોના શિંગડા ઉપર? ગાયના શિંગડા ઉપર એક રાયનો દાણો ટકે એટલી વાર પણ જો કોઈ ભગવદ નામ લઈ લે તો એનો ઉદ્ધાર થાય. તો શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે આ કલિકાલ એવો છે કે ગાયના શિંગડા ઉપર એક રાયનો દાણો ટકે એટલી વાર પણ જો ભગવદ નામ છૂટે તો આ કલિકાલ છે એ હાવી થઈ જાય. તો આપણને કલિ છે એની અસર છે એ શરૂ થવા લાગે, આપણે ભગવત સ્મરણ છોડીએ તો. માટે કહ્યું કે નિત્ય પ્રતિ ક્ષણું ક્ષણું સમરીએ. તો આ વલ્લભનો પરિવાર અને એના ગુણગાન એવા છે કે એ ગુણગાન નિત્ય કરવાના છે, તે પણ ક્ષણે ક્ષણે કરવાના છે. મહેશભાઈ, બી.આર. આરદેશના, શિવમભાઈ, વિનોદભાઈ, સર્વનું સ્વાગત છે. શું કામે આ ક્ષણે ક્ષણે કરવાના છે? શા માટે? તે પુરુષોત્તમ પ્રગટ્યા જગતનો કરવા ઓધાર રે રસના. કે છે કે આ પરિવાર એવો છે કે જેમાં સ્વયં પ્રભુ જ પોતાના પુરુષોત્તમ સ્વરૂપે અવતરિત થયા છે. તો આ પરિવાર એવો છે કે જેને શ્રીનાથજી બાવા નિજ પરિવાર ગણે છે. જ્યારે શ્રી મહાપ્રભુજીને આસુરવ્યમ લીલા કરવાની આજ્ઞા થઈ ત્યારે આંખોમાં અશ્રુ લઈ અને શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજી બાવાને વિનંતી કરી કે કૃપાનાથ, અમે તો આ યુગની અંદર આ લોકમાં રહીએ છીએ, બનતો પ્રયત્ન કર્યો છે કે પ્રભુ આપને શ્રમ ન પડે, પરંતુ આપ એક કૃપા કરજો કે આગળ જઈને પરિવારના કોઈ બાળકથી કોઈ અપરાધ થઈ જાય, સેવામાં કોઈ ક્ષતિ થઈ જાય તો આપ તેને ક્ષમા કરજો. કયા પરિવારની વાત કરી? વલ્લભ કુળની. શ્રી વલ્લભે છે એ શ્રીનાથજી બાવાને આવી વિનંતી કરી કે અમારા કુળની અંદર કોઈ પણથી જો કંઈ પણ ભૂલ થઈ જાય, તો એનો અપરાધ થઈ જાય, તો એમની ક્ષતિ છે એ માફ કરજો. ત્યારે શ્રીનાથજી બાવાએ કહ્યું કે હે વલ્લભ, હું આપનામાં અને આપના બાળકોમાં કોઈ ભેદ જાણતો નથી. શ્રીજી બાવા પણ ભેદ જાણતા નથી, તો વૈષ્ણવો આપણે ભેદ જાણવો જોઈએ નહીં. હું આપને વચન આપું છું, એમ શ્રીનાથજી બાવા છે એ શ્રી વલ્લભને કહે છે કે હું આપને વચન આપું છું
કે આપના બાળક યદી પીઠ કરીને ઊભા રહેશે અને ડાબા હાથે જારી ભરશે તો પણ મને એમનામાં આપના જ દર્શન થશે, મને વલ્લભ જ દેખાશે. આવું વચન જ્યારે શ્રીનાથજી બાવાએ આપ્યું ત્યારે શ્રી મહાપ્રભુજીની આંખોમાંથી અશ્રુ આવી ગયા. શ્રીનાથજી બાવાનો આ પરિવાર ઉપર એટલો બધો પ્રેમ છે, કેટલી કૃપા છે. આ પરિવારને તેઓ પોતાના નિજ પરિવાર છે એ ગણે છે. તો એ શ્રીનાથજી બાવા છે એ પોતાનું જ પરિવાર સમજે છે. તો પછી વૈષ્ણવો આપણે વારે વારે એના ચરણોની અંદર વંદન કરવાના આવે કે ન આવે? એટલે આપણે વારે વારે દંડવત કરીએ છીએ વૈષ્ણવો. તો આવા તો ઘણા પ્રસંગો છે કે જેમાં શ્રીનાથજી બાવા અને નવનીત પ્રિયજી એ પ્રમાણ આપ્યું છે કે આ પરિવારને હું મારો પરિવાર ગણું છું. શ્રી ગુસાઈજીના મોટા લાલજી શ્રી ગિરધરજી, એમના લાલજી દીક્ષિતજી અને એમના લાલજી રામકૃષ્ણજી થયા. તો રામકૃષ્ણજી હતા, જ્યારે એકવાર દીક્ષિતજીએ નવનીત પ્રિયજીને રાજભોગ ધર્યો, ધોપ દીપ કરી બહાર નીકળ્યા, ત્યારે એમના લાલજી રામકૃષ્ણજી છે એ 5 વર્ષના હતા. તે કંઈક લેવા માટે પાછળ છે ગયા હશે. બધાને ખબર નહોતી, દ્વાર બંધ કરી દીધા. નાનકડા રામકૃષ્ણજી ડરવા લાગ્યા, બહાર કેવી રીતે જાઉં, મને બંધ કરી દીધો છે. બારણું ખોલવાનો પ્રયત્ન કરે પણ ખુલે નહીં. તેઓ ભયભીત થઈ અને ડરવા લાગ્યા. બાવાને રડતા જોયા ત્યારે નવનીત પ્રિયાજીએ કહ્યું, બાવા મેરે પાસ આ જાઓ. રામકૃષ્ણજી નવનીત પ્રિયજી પાસે ગયા. પૂછે છે, બાવા ભૂખ લાગી है? भूख लगी है? हाँ लगी है. ऊपर आके मेरी गोदी पे बैठ जाओ. શ્રીનાથજી બાવાએ છે એ રામકૃષ્ણજીને એવું કહ્યું કે મારી ગોદીમાં બેસી જાઓ. રામકૃષ્ણજી ના કહે છે કે પિતાશ્રી જોશે તો મને વટશે. શ્રી ઠાકોરજીએ આગ્રહ કરી અને પોતાની પાસેનો બંટો છે એ સરકાવી જગ્યા કરી અને બાજુમાં બેસાડી દીધા અને ખીરનો ડબરો લઈ તેમાં ચમચી પધરાવી અને રામકૃષ્ણજીને આપી દીધો. બાવા એ આરોગો. વૈષ્ણવો આવું કર્યું. શ્રીનાથજી બાવાએ છે કેવી કૃપા છે અહીંયા કરી છે બાલક પર જુઓ. તો શ્રીજી બાવા છે ક્યાંય પણ છે કોઈ પ્રકારનો ભેદ છે એ જોતા નથી, અહીંયા સ્પષ્ટ થઈ આવે છે. રામકૃષ્ણજી હવે ખીર આરોગવા લાગ્યા. રાજભોગ સરાવવાનો સમય થયો. દીક્ષિતજીએ દ્વાર ખોલ્યા અને ઉપરનું જે દ્રશ્ય જોયું ત્યારે તો બહુ નારાજ થઈ ગયા. અરે આ શું કર્યું? ઠાકોરજી સાથે બેસી જઈ અને એમના રાજભોગમાંથી સામગ્રી આરોગે છે. એટલો ગુસ્સો આવ્યો કે ગુસ્સામાં ને ગુસ્સામાં એ 5 વર્ષના નાનકડા રામકૃષ્ણજીને નીચે ઉતારી એમના ગાલ ઉપર જોરથી ને લાફો માર્યો. જ્યાં બીજો લાફો મારવા ગયા તા નવનીત પ્રિયજીએ છે એ દીક્ષિતજીનો હાથ છે પકડી લીધો. આ શું કરો છો? જરા જુઓ તો ખરા. આપે એમના ગાલ ઉપર લાફો માર્યો પણ ગાલ તો મારા સૂજી ગયા છે. શ્રીજી બાવા કે કેવા દયાળુ છે પ્રભુ. જો નવનીત પ્રિયજીએ કહ્યું છે કે લાપે ગાલ તો છે એનો છે, એના ગાલ ઉપર તમે લાફો માર્યો પણ ગાલ તો મારા સૂજી ગયા છે. નવનીત પ્રિયજીના દર્શન કર્યા. દીક્ષિતજીની આંખોની અંદર આંસુ આવી ગયા. તો આવા ભક્ત વત્સલ છે પ્રભુ અને કૃપાનાથ, આપ કેટલી કૃપા કરો છો. આ પરિવારને આપ પોતાનો પરિવાર ગણો છો, પોતાના અંગરૂપ માનો છો. પ્રહાર બાળક ઉપર થયો અને પીડા છે પ્રભુને થઈ. ઓહો પ્રભુ, તો આપને પીડા થઈ પ્રભુ. આવી કૃપા કોણ કરી શકે? શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી માટે શ્રીનાથજી બાવાને કેટલો પ્રેમ છે. જ્યારે શ્રી મહાપ્રભુજી અને શ્રીનાથજી બાવાનું પ્રથમ મિલન થયું ત્યારે શ્રી મહાપ્રભુજીને થયું કે હું શ્રીનાથજી બાવાને શું ભેટ ધરું. ત્યારે પોતાના માતૃશ્રીની આપેલી કંઠસરી પોતાના કંઠમાંથી કાઢી અને શ્રીનાથજીને ધરાવી. શ્રીનાથજી બાવાને વલ્લભ માટે એટલો પ્રેમ કે ચાહે કેટલાય રત્ન જણી શૃંગાર શ્રીનાથજી બાવાને ધરાય
અને વડા થાય, પણ એ કંઠસરી છે કદી એ વડા થતી નથી. એટલે આપણે ક્યારેય પણ છે રાતે પણ પ્રભુ પોઢે છે તો આપણે કંઠસરી છે એ ક્યારેય વળી કરતા નથી. બાકીના શ્રૃંગાર આપણે વડ્યા કરીએ પણ કંઠસરી છે પ્રભુને ક્યારેય પણ વળી થતી નથી. તો એટલો સ્નેહ છે કે પ્રથમ મિલન છે થયું જ્યારે મહાપ્રભુજીને શ્રીનાથજીનું, ત્યારે આ કંઠસરી છે શ્રી વલ્લભે આરોપી છે જેમના કંઠમાં, એ ક્યારેય પણ છે અળગી કરતા નથી. પ્રાચીન બાળકો પાસેથી સાંભળ્યું છે કે કોઈ કારણસર કંઠસરી કદાચ ખંડિત થાય, તેને સિદ્ધ કરાવવા માટે બહાર આપવી પડે તો જ્યાં સુધી શ્રી મહાપ્રભુજીની આપેલી કંઠસરી આપનાથી દૂર રહે ત્યાં સુધી શ્રીનાથજીના જારી અને બંટા બંને સરાવી લેવામાં આવે છે. જ્યાં સુધી વલ્લભની કંઠસરી ન ધરું ત્યાં સુધી કાંઈ પણ આરોગીશ પણ નહીં, એમ શ્રીનાથજી બાબા કહે છે. અને જલ પણ નહીં લો. કેટલો પ્રેમ શ્રીનાથજી બાબાને મહાપ્રભુજી માટે છે, આ વાત ઉપરથી ખ્યાલ પડે. માટે કહ્યું કે શ્રી વલ્લભનો, શ્રી વિઠ્ઠલનો પરિવાર, જેને ઠાકોરજી સ્વયં પોતાનો પરિવાર માને છે, તેને નિત્ય પ્રતિ ક્ષણુ ક્ષણુ સમરીએ. આ પ્રથમ કડીમાં બે વસ્તુ બતાવી. મને બતાવો કે જીવા ગાય કે સ્મરણ કરે. જીવા છે એ ગાય કે સ્મરણ કરે. રસનાનું કાર્ય છે એ ગુણગાન ગાવાનું છે કે પછી સ્મરણ કરવાનું છે. તો આમાં રસના શબ્દ કોને માટે કહ્યો હશે? જો રસના શબ્દનો અર્થ જીવવા કરીએ તો એમ કહેવાય કે નિત્ય પ્રતિ ક્ષણુ ક્ષણુ ગાઈએ શ્રી વલ્લભનો પરિવાર અને રસના. તો અહીં સમરીએ કહ્યું છે, તો જીવાને સ્મરણ કરવા કેમ કહ્યું હશે? જીવા દ્વારા સ્મરણ છે કેવી રીતે થાય? જોવા જઈએ તો સ્મરણ પણ જીવા જ આપણને કરાવી શકે છે. રસના શબ્દના અનેક અર્થ થાય છે. જેમ જીવાને આપણે રસના કહેવાય છે, તેમ ક્યારેક મનને પણ રસના કહેવાય છે. મનનું કામ છે એ સ્મરણ છે અને જીવાનું કાર્ય છે એ ગુણગાન છે. અહીં સમરીએ કહ્યું છે માટે તેનો અર્થ મન પ્રત્યે છે. અહીં ગુણગાન ન કહેતા સ્મરણ કહ્યું અને છતાં રસના શબ્દનો ઉપયોગ છે એ કર્યો. તો રસના એટલે કે જે રસ લઈ જાણે. હવે જે આ જીવવા છે એ જ્યારે ભગવદ રસ પ્રાપ્ત કરવા લાગે ત્યારે એ રસના કહેવાય. જ્યારે આ મન છે એ ભગવદ રસ પ્રાપ્ત કરવા લાગે ત્યારે પણ રસના કહેવાય. આની અંદર જ્યારે પણ રસના શબ્દ આવે ત્યારે કોના માટે આવ્યો છે તેની લિંક છે એ મેળવી લેવાની હોય. દિનેશભાઈ, ગીતાબેન, સચિનભાઈ, પાવતીબેન, સેજલબેન અને નેભાભાઈ સર્વનું સ્વાગત છે. શ્રી ગુસાઈજીના ચંદ્રાવલીજી સ્વરૂપે દર્શન છે એ 7મા અને 8મા આખ્યાનમાં થયા. 7મા આખ્યાનમાં શ્રી ચંદ્રાવલીજીની નિકુંજમાં શ્રી ઠાકોરજીને યુગલ સ્વરૂપે છે એ પધરાવ્યા, ત્યાં પોઢ્યાવ્યા. પછી જાલરંધ્રમાંથી ઘણી સખીઓ છે એ લીલાના દર્શન પણ કરતી હતી. જે સખીઓએ આ જાલરંધ્રમાંથી દર્શન કર્યા એમાંની જ એક સખી હતી આ ગોપાળ દાસ. તેઓ પોતાનું નામ ન લેતા નિત્ય લીલામાં પોતાનું જે સખી સ્વરૂપ છે તેનો નિર્દેશ છે અહીં આપી રહ્યા છે. અહીં રસના શબ્દ પોતાના એ સખી સ્વરૂપ માટે કર્યો હશે. કહે છે કે હું તો ભૂતલમાં છું. ગુસાઈજીની આ પરિવાર લીલાના દર્શન કરી રહ્યો છું, પણ હે રસના સખી રૂપ મારું નિત્ય લીલાનું જે સ્વરૂપ તું તો છે એ નિકુંજમાં છે. નિકુંજમાં બિરાજેલ મારા સખી સ્વરૂપ રસના તમે પણ કહું છું કે ઠાકોરજીના ગુણગાન ગાય છે, પણ તને પરમ ફલની પ્રાપ્તિ છે એ ત્યારે થશે જ્યારે તું પણ શ્રી ગુસાઈજીના અને તેમના પરિવારના ગુણગાન છે ગાઈશ. આમ ગોપાળદાસજી ભૂતલ ઉપર બેઠા છે પણ નિત્ય લીલાના પોતાના સખી સ્વરૂપને છે નિત્ય લીલામાં જોઈ રહ્યા છે. તો એ ત્યાંની યુગલ સ્વરૂપની લીલાનો રસ લઈ રહ્યા છે, માટે પોતાના એ સ્વરૂપને રસના નામથી સંબોધિત કરે છે. કે છે
કે તારો ભાવ છે ત્યારે જ દ્રઢ થશે કે જ્યારે તું ભૂતલ ઉપરની શ્રી ગુસાઈજીના લીલાનું છે એ સ્મરણ છે એ કરશે. માટે જાણે નિત્ય લીલાના એ સ્વરૂપ સામે હાથ કરીને કહે છે કે નિત્ય પ્રતિ ક્ષણું ક્ષણું સમરીએ શ્રી વલ્લભનો પરિવાર રે રસના. જ્યારે ગોપાલદાસજી આ વાત પોતાના સખી સ્વરૂપને કહે છે ત્યારે કહે છે કે મને તો અહીં પુરુષોત્તમ મળ્યા છે. નિત્ય લીલાની સખી પૂછે છે કે હું તો અહીં નિત્ય લીલામાં પ્રભુની સેવામાં છું અને મને નીચે આવવાનું ને ત્યાંની લીલાનું સ્મરણ કરવાનું કેમ કહો છો તમે? ત્યારે ગોપાલદાસજી કહે છે કે અહીં જે પરિવાર છે તે બીજો કોઈ નથી, તે પુરુષોત્તમ પ્રગટ્યા રે, જગતનો કરવા ઉધાર રે રસના. એ જ પુરુષોત્તમ જેના દર્શન તું કરે છે ને એ જ અહીં પ્રગટ્યા થયા છે, એ જ અહીં પ્રગટ્યા છે. તો આ જે પાત્રમાં ભરીને મોકલ્યું છે હતું તેનો રસ છે એ ચખાયો અને માત્ર પાત્ર જોઈને એનું અનુવાદ છે એ સમજાય, પણ અંદર છે એ ડૂબકી મારીએ તો એનો મૂળ અર્થ અને ભાવ છે એ સમજાય. જાગ્યો છે કે રસનાને સ્મરણ કરવાનું કેમ કહ્યું હશે એવો પ્રશ્ન જાગ્યો છે. ગુણગાન કરીને જીવવાને સ્મરણ કરવાનો નિર્દેશ કેમ કરે છે? સાધારણ અર્થ સાંભળીએ તો આધિભૌતિક અર્થ સમજાય, પણ એ પાત્રની અંદર ડૂબકી મારી એના મૂળ રસને જાણીએ ત્યારે પંક્તિના આધિદૈવિક અર્થ અને આધિદૈવિક લીલાના દર્શન આપણને થાય. હવે બીજી કડીમાં ગોપાળદાસજી આ પરિવારનું સ્મરણ કરવાનું કારણ બતાવે છે કે શું કામ આપણે સ્મરણ કરવું જોઈએ. બીજી કડીની અંદર ગોપાળદાસજી ગાઈ રહ્યા છે કે કલીમાં કારણ એ છે બીજું સર્વ ભૂમિનો ભાર રે રસના. વાહ ભાઈ વાહ. એ વિના બીજું સર્વ બાદલું, એ વિના બીજું સર્વે બાદલું, 14 લોકનો શણગાર રે રસના. તો અહીંયા શ્રી વલ્લભ પરિવાર છે એમનું સ્મરણ કરવાનું શા માટે કહી રહ્યા છે? બીજી પંક્તિની અંદર આપણને છે સુંદર રીતે સમજાવી રહ્યા છે કે શા માટે શ્રી વલ્લભના પરિવારનું સ્મરણ છે એ કરવું જોઈએ. પણ સવિશેષ આપણે વિસ્તારથી આવતીકાલે જોઈશું. વૈષ્ણવ બીજી પંક્તિ છે એમનું વિવરણ છે આપણે આવતીકાલે સાથે મળીને જોઈશું. ત્યાં સુધી સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. સેજલબેન, પાવતીબેન, લલિતાબેન અને મહેન્દ્રભાઈ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.